गुड मॉर्निंग टू ऑल मित्रों, आज आप व्हीकल मेंटेनेंस एंड गैरेज प्रेक्टिस की अंदर जो चैप्टर नंबर 3 गैरेज प्रेक्टिस है तेम आज आप आगे बढ़ीशूँ जोईशू कि ड्यूटी एंड रिस्पोन्सिबिलिटी एट्ले कि अलग अलग जे बधा वर्करो है अथवा तो मैनेजर सुपरवाइजर तो कोनी कोनी कई कई फरजो है कई कई जवाबदारी है तो तेना विषे आपणे आजना लेक्चर में चर्चा करीशू। तो सौथी पहला आपणे जोईशू वर्कशॉप मैनेजर। वर्कशॉप मैनेजर अंडर में कई कई वस्तुओं समावेश थाय छे तो तेमा सौथी पहला आवशे वर्क प्रोग्रेस कंट्रोल फंक्शनिंग ऑफ द वर्कशॉप लिंक बिट्वीन कस्टमर ओनर एंड हिज स्टाफ। एटले के कस्टमर अथवा तो ओनर अने पोताना जे स्टाफ वच्चे लिंकनू काम करे छे, एकबीजाने जोड़वानू काम करे छे के जेमा वर्कशॉपनी अंदर जे कोई पण कार्य थई रहेलू छे तेनू कंट्रोलिंग करवा माटे नी जे काई मेथड छे अथवा तो कंट्रोलिंग कई रीते करे छे ते जोवानू। वर्क प्रोग्रेस कार्य क्यां सुधी पहोंच्यू ते अंगेनी माहिती अने काम छे ते बराबर रीते थाय छे के नहीं ते जोवानुं काम वर्कशॉप मैनेजरना अंडरमां आवतुं होय छे। द वर्कशॉप फंक्शनिंग सुपरविजन टू बी केरीड आउट अंडर द पेरेंट कंपनी नॉर्म्स। एटले के वर्कशॉपनी अंदर जे कोई पण काम करवामां आवे छे अथवा तो तेने लगतुं सुपरविजन जे छे ते पोतानी जे पेरेंट कंपनी जे छे एटले के जे कंपनीनुं वर्कशॉप जे छे ते धारो कि कोईपण कंपनी वर्कशॉप पोते स्थापेलू हो तो पोतानी जे वर्कशॉपनी अंदर ना नॉर्म्स जे छे ते कंपनी वर्कशॉपनी अंदर जरूरी एवा नियमों पालन थाय छे के नहीं तेने लगतुं सुपरविजन काम जे छे ते वर्कशॉप मैनेजर अंडर में आवतुं होय छे। एटले के अहीं आपणे जोवा जाइए के मारुति जे छे तेनुं वर्कशॉप खोलेलू छे कोईपण व्यक्तिए अने त्यां मैनेजरनुं कार्य हुं आ पॉइंट पर आपणे जोवा जईए छीए कि मैनेजर जे छे ते मारुतिना जे ते नॉर्म्स छे सर्विसिंगने लगता अथवा तो सर्विस शॉपने अथवा तो वर्कशॉपने लगता ते नॉर्म्सनुं अहीं पालन थाय छे के नहीं ते ध्यान राखवानुं काम वर्कशॉप मैनेजरना अंडरमां आवे छे। द प्लानिंग एक्टिविटी फॉर द स्पेस पेर एंड मेन पावर टू हेन्डल धेर क्लायंट। एटले कि तेमना कस्टमर ने संभाळवा माटे वधारानी जे जग्याओ छे अने मेन पावर जे छे ते योग्य प्रमाणे आयोजन करवानुं काम हेन्डल तेने हेन्डल करवानुं काम जे छे ते पण वर्कशॉप मैनेजरना अंडरमां आवे छे। रिपोर्टिंग टू द मेन्युफेक्चरर फॉर द मंथली रिपोर्ट वॉरंटी क्लेम प्रोडक्ट फीडबेक इन्क्लूडिंग द फेलियर एंड कस्टमर ऑब्जर्वेशन। એટલે કે મેન્યુફેક્ચરર કંપનીને સમયાંતરે રિપોર્ટિંગ કરવાનું કામ એટલે કે મંથલી રિપોર્ટ આવતો હોય તો તે વોરંટીના કેટલા ક્લેમ થયેલા છે કસ્ટમરની પાસેથી ફીડબેક લેવામાં આવે છે પ્રોડક્ટ બાબતે કે તેને સર્વિસિંગની માટે અથવા તો જે વ્હીકલ જે છે તે કેવું લાગ્યું ઉપરાંત જે કોઈ પણ પ્રકારના ફેલિયર આવ્યા હોય તો તે પણ અહીં દર્શાવવામાં આવતા હોય છે અને કસ્ટમરના ઓબ્ઝર્વેશન નીચે જો કોઈ પણ પ્રકારની માહિતી જણાતી હોય તો આવા કિસ્સામાં આવી માહિતી જે છે તે મેન્યુફેક્ચરર સુધી પહોંચાડવાનું કામ જે છે તે પણ વર્કશોપ મેનેજર દ્વારા થતું હોય છે અને તેની ડ્યુટીની અંદર આવતું હોય છે। કસ્ટમર રિટેન્શન એક્ટિવિટી પોસ્ટ સર્વિસ ફોલોઅપ વિથ ધ કસ્ટમર। કસ્ટમરને મેન્ટેન રાખવાની પ્રવૃત્તિઓ જે છે તે પણ મેનેજરના અંડરમાં આવે છે અને સર્વિસિંગ થયા પછી તેનું ફોલોઅપ લેવાનું કાર્ય પણ વર્કશોપ મેનેજર દ્વારા કરવામાં આવતું હોય છે। કોસ્ટ કંટ્રોલ એન્ડ બજેટ ફોર ધ વાયેબલ બિઝનેસ। બિઝનેસને જાળવવા માટે વ્યવહારુ બનાવવા માટે તેના ખર્ચની અંદર કંટ્રોલ લાવવાનું અને બજેટને મેન્ટેન રાખવાનું કામ પણ વર્કશોપ મેનેજરના અંડરમાં આવે છે। મેન પાવર ટ્રેનિંગ એન્ડ વર્કશોપ સેફ્ટી।
મેઇન પાવર જે કોઈ પણ આપણે સર્વિસિંગ માટે કે જે કોઈ પણ વર્ક માટે આપણે નક્કી રાખેલો છે તો તેને સમયાંતરે સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે ટ્રેનિંગ આપવી જરૂરી બનતી હોય છે. ઉપરાંત વર્કશોપની અંદર સેફ્ટીને લગતા તમામ ફીચર્સનું ધ્યાન રાખવાનું કામ પણ વર્કશોપ મેનેજરના અંડરમાં આવે છે. નેક્સ્ટ હવે આપણે આગળ જોઈશું વર્કશોપ સુપરવાઇઝર, એટલે કે વર્કશોપ સુપરવાઇઝર જે છે તો તેની ડ્યુટી કઈ છે અને તેની રિસ્પોન્સિબિલિટી કઈ કઈ આવે છે. તો રિપોર્ટ ટુ સર્વિસ મેનેજર ઇમિડિયેટ સુપરવાઇઝર સુપિરિયર ટુ એની પ્રોબ્લેમ, એટલે કે જો કોઈ પણ પ્રકારની ખામી જણાતી હોય તો આવા કિસ્સામાં એ ખામીને લગતી રિપોર્ટિંગનું કામ સર્વિસ મેનેજરને કરવાનું અથવા તો તે પોતાના ઉપરી અધિકારીને તત્કાલના ધોરણે સૂચન રિપોર્ટ કરવાનું કામ છે. ટ્રેન એન્ડ સુપરવાઇઝ પર્સનલ એન્ડ એપ્રેન્ટિસ, એટલે કે એપ્રેન્ટિસને તાલીમ આપવાનું અને કર્મચારીઓ બાકીના જે હોય તો તેને પણ તાલીમ અને તેની દેખરેખ રાખવાનું કામ પણ તેના અંડરમાં આવે છે. એશ્યોર ધ ક્વોલિટી વર્કમેનશીપ, ઉચ્ચ ગુણવત્તાયુક્ત ક્વોલિટી વર્ક જે છે તે મેન્ટેન કરવાનું કામ, તેની ખાતરી રાખવાનું કામ વર્કશોપ મેનેજર દ્વારા થતું હોય છે. એન્શ્યોરિંગ કરેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ પેરેન્ટ કંપની પોલિસી, એટલે કે પેરેન્ટ કંપનીઓ જે છે તેની જે કોઈ પણ પોલિસીઓ છે તે યોગ્ય રીતે અમલ થાય તે સુનિશ્ચિત કરવાનું કામ વર્કશોપ મેનેજરના અંડરમાં આવે છે. ઇફેક્ટિવ હેન્ડલિંગ ઓફ ધ એમ્પ્લોયી પ્રોબ્લેમ, એમ્પ્લોયના જો કોઈ પણ પ્રોબ્લેમ આવ્યા હોય તો તેને અસરકારક રીતે હેન્ડલિંગ કરવાનું કાર્ય છે તે પણ વર્કશોપ મેનેજરના અંડરમાં આવતું હોય છે. ગિવિંગ ફાઇનલ ક્લિયરન્સ ટુ ધ રિલીઝ ઓફ વ્હીકલ ટુ કસ્ટમર આફ્ટર સર્વિસ, એટલે કે કસ્ટમરને સેવા પછી વાહનો આપવાની છેલ્લી પરમિશન જે છે તે વર્કશોપ સુપરવાઇઝર દ્વારા આપવામાં આવતી હોય છે. કન્ડક્ટિંગ સ્પોટ ચેક ટુ એન્શ્યોર ધ ક્વોલિટી ઓફ વર્કમેનશીપ, જે કોઈ પણ જગ્યાએ ગુણવત્તા ક્વોલિટી જે છે કાર્યસ્થળની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે સ્પોટ ચેકિંગ હાથ ધરવું પણ જરૂરી બનતું હોય છે અને આ કાર્યવાહી કરવાનું કામ વર્કશોપ સુપરવાઇઝરના અંડરમાં આવતું હોય છે. પ્રોપર મેન્ટેનન્સ ઓફ ધ સ્પેશિયલ ઇક્વિપમેન્ટ એન્ડ ટૂલ, અમુક સ્પેશિયલ ઇક્વિપમેન્ટ અને ટૂલ જે છે તેને પ્રોપરલી મેન્ટેન કરવાની કામગીરી પણ વર્કશોપ મેનેજરને અંડરમાં આવે છે. એન્શ્યોર ધ ક્લીનલીનેસ ઇન વર્કશોપ, વર્કશોપની અંદર કે જ્યાં વર્કિંગ અલગ અલગ પ્રકારની સર્વિસિંગ થતું હોય છે તો તેના ફ્લોર તેની જગ્યાઓ જે છે તેને ક્લીન કરવી સ્વચ્છ રાખવાની જરૂરી બનતી હોય છે. એપ્રુવલ ઓફ રિક્વિઝિટિંગ ફોર ધ શોર્ટ સપ્લાય, શોર્ટ સપ્લાય માટેની જરૂરિયાત માટેની મંજૂરી પ્રાપ્ત કરવાનું કામ પણ અહીં થતું હોય છે. એન્શ્યોરિંગ ધેટ પ્રોપર સેફ્ટી પ્રોસિજર આર પ્રેક્ટિસ ઇન શોપ, એટલે કે શોપની અંદર યોગ્ય સેફ્ટી પ્રોસિજર છે તે હાથ ધરવાનું કામ તેને સુનિશ્ચિત કરવાનું કામ પણ વર્કશોપ મેનેજર સુપરવાઇઝર દ્વારા થાય છે. મેન્ટેનિંગ કોર્ડિયલ રિલેશનશીપ વિથ ઓલ એમ્પ્લોયી, તમામ એમ્પ્લોયી સાથે સંબંધો જે છે તે યોગ્ય રીતે મેન્ટેન કરવાનું કામ પણ જરૂરી બનતું હોય છે વર્કશોપ મેનેજર દ્વારા. નેક્સ્ટ હવે આગળ આવશે કેશિયર, કેશિયરની શું ભૂમિકા હોય છે એક વર્કશોપની અંદર તેમાં આપણે હવે જોઈએ. તો પ્રોમ્પ્ટ હેન્ડલિંગ ઓફ કસ્ટમર એટ ધ કેશ કાઉન્ટર, એટલે કે કેશ કાઉન્ટર ઉપર કસ્ટમરનું હેન્ડલિંગ કરવાનું કામ કેશિયર દ્વારા થતું હોય છે. કોસ્ટિંગ ઓફ ધ કમ્પ્લીટેડ જોબ, જે કોઈ પણ કામ કરવામાં આવ્યું છે સર્વિસિંગને લગતું કે મેન્ટેનન્સને લગતું તો તેના માટેની કિંમત જે છે તે નક્કી કરવાનું કામ છે. મેન્ટેનિંગ ધ કોર્ડિયલ રિલેશનશીપ વિથ ઓલ એમ્પ્લોયી, જે રીતે આપણે સુપરવાઇઝરની અંદર જોઈ ગયા તો તે રીતે તમામ કર્મચારીઓ સાથે પોતાના સંબંધો જે છે તે યોગ્ય રીતે જળવાઈ રહેવા રાખવાનું કામ પણ કેશિયરનું થતું હોય છે. રિફરિંગ ધ કસ્ટમર્સ બિલિંગ કમ્પ્લેન ટુ ધ પર્સન કોન્સર્ન, એટલે કસ્ટમરની જે કોઈ પણ બિલિંગને લગતી ફરિયાદો હોય તો તેને લગતા જે તે વ્યક્તિ હોય છે તેને લગતા તો તેને
ઉલ્લેખ કરવાનું પણ કામ જે છે તે કેશિયરના અંડરમાં થતું હોય છે. નેક્સ્ટ આવે છે ઓટોમિકેનિક. ઓટોમિકેનિક એટલે કે જે વર્ક કરે છે વર્કશોપની અંદર, જે સર્વિસને લગતી એક્ટિવિટી કરતા હોય છે, તો તેનું કામ શું છે અને તેની રિસ્પોન્સિબિલિટી શું છે તે જોવા જઈએ તો સૌથી પહેલાં આવે છે ક્વોલિટી વર્કમેનશીપ. એટલે જે કોઈ પણ કામ કરે છે તે યોગ્ય ગુણવત્તાવાળું કામ કરવું કરવાની ક્ષમતા છે. મેન્ટેન ડિસિપ્લિન એન્ડ એબાઇડ બાય ધ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ ધ સુપરવાઇઝર, ઇન્સ્ટ્રક્શન ઓફ ધ સુપરવાઇઝર. જે જગ્યાએ કામ કરે છે તો તે જગ્યાએ પોતે ડિસિપ્લિન જે છે તે જાળવી રાખે અને સુપરવાઇઝર દ્વારા જે કોઈ પણ સૂચનાઓ આપવામાં આવે છે તો આ સૂચનાઓનું પાલન કરવાનું. અવેલ ધ સફિશિયન્ટ ટ્રેનિંગ થ્રુ ધ વેરિયસ મીડિયા ટુ એન્શ્યોર ધ ક્વોલિટી વર્કમેનશીપ. ક્વોલિટી વર્કમેનશીપ જાળવવા માટે જો કોઈ પણ માધ્યમો દ્વારા તેઓની ટ્રેનિંગ પ્રાપ્ત કરવામાં મળતી હોય તો આવા કિસ્સામાં અલગ અલગ પ્રકારના માધ્યમો દ્વારા તાલીમને પ્રાપ્ત કરવી. મેન્ટેન ધ ક્લીનલીનેસ ઇન શોપ, જે જગ્યાએ કામ કરવાનું છે એ શોપની અંદર સ્વચ્છતા જાળવવી. કન્સલ્ટ ઇમિડિયેટ સુપરવાઇઝર વેન ઇન ડાઉટ, જો કોઈ પણ કિસ્સામાં શંકા જાય, ડાઉટ જાય તો આવા કિસ્સામાં તરત જ ઉપરી અધિકારી એટલે કે સુપરવાઇઝરને જાણ કરવી અને તેની પાસેથી સલાહ લેવાની. પ્રોપર કેર ઓફ ધ હેન્ડ ટૂલ એન્ડ ઇક્વિપમેન્ટ, જે કોઈ પણ ઇક્વિપમેન્ટ અથવા તો ટૂલ્સનો ઉપયોગ કરીએ છીએ તેને યોગ્ય રીતે સંભાળીને કામ કરવાનું કે જેથી કોઈ પણ પ્રકારની ઇન્જરી થવાની સંભાવના ન રહે, એટલે કાળજીપૂર્વક સાધનોનો ઉપયોગ કરવાનો. સ્પોટ એન્ડ રિપોર્ટ એડિશનલ રિપેર ઓન ધ કસ્ટમર વ્હીકલ, જો કોઈ પણ કસ્ટમર દ્વારા વ્હીકલનું જે આપણને જોબ કાર્ડ પ્રોવાઈડ કરેલું હોય છે મિકેનિકને અને તેના ઉપરથી તેમ જણાય છે કે આ સર્વિસ ઉપરાંત અમુક પ્રકારની સર્વિસ કે રિપેરિંગ કામ જે છે તે કરવું જરૂરી છે, તો આવા કિસ્સામાં તેને લગતી માહિતી અને તેને લગતો રિપોર્ટ પણ તૈયાર કરવાનું કામ કરવામાં આવે છે. ક્લીન એન્ડ રિટર્ન ઓફ ધ સ્પેશિયલ ઇક્વિપમેન્ટ્સ એન્ડ ટૂલ્સ ટુ ધ ટૂલ ક્રીપ, એટલે કે અમુક જે સ્પેશિયલ ટૂલ્સ અથવા તો ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તો તેનો ઉપયોગ કર્યા પછી તેને સાફ કરીને તેની ક્રીપની અંદર અથવા તો તેની જગ્યાએ યોગ્ય જગ્યાએ મૂકવાના. મેન્ટેન ધ કોર્ડિયલ રિલેશનશીપ વિથ ઓલ એમ્પ્લોયી, પોતાની સાથે કામ કરતા વર્કશોપની અંદર પોતાની સાથે કામ કરતા અન્ય કર્મચારીઓ સાથેનું તેનું વર્તન પણ યોગ્ય હોવું જરૂરી બને છે અને જાળવી રાખવું પણ જરૂરી છે. હવે નેક્સ્ટ આપણે આગળ જોઈશું કે કારવોશર. કારવોશરની ડ્યુટી શું છે તો કે એમ્પ્ટી ધ એસ્ટ્રે, એટલે કે એસ્ટ્રે કયા કિસ્સામાં આવે છે કે જ્યારે સ્મોકિંગના કોઈ કરતું હોય તો કારની અંદર એસ્ટ્રે રાખતું હોય તો તેને સૌથી પહેલાં ખાલી કરી દેવાની. ક્લીન ધ ઇન્ટિરિયર ઇન્કલુડિંગ ધ વાઇપિંગ ઓફ ટ્રીમ પેનલ, ટ્રીમ પેનલને સાફ કરવાની સહિત ઇન્ટિરિયર જે કોઈ પણ સફાઈ હોય તો તે પૂરી કરવાની. ક્લીન ડેશ પેનલ, સ્ટીયરિંગ કોલમ એન્ડ બૂટ. સ્ટીયરિંગ કોલમ, આગળનું ડેશબોર્ડ જે છે તે અને બૂટ જે છે તેને સાફ કરવાનું. વોશ ફ્લોર મેટ એન્ડ પુટ ધેમ બેક ઇન ધ વ્હીકલ, નીચેના ભાગે જે મેટ લગાડેલી છે ફ્લોર મેટ તેને બહાર કાઢી અને તેને ધોવાનું કામ અને ધોયા પછી તેને સૂકવીને ફરીથી પોતાની જગ્યાએ ફિક્સ કરવાની. વોશ એન્ડ ડ્રાય ઇન્ટિરિયર ઓફ ધ વ્હીકલ, વ્હીકલના ઇન્ટિરિયરને સાફ કરી અને તેને સૂકવવાનું. ક્લીન વિન્ડો એન્ડ મિરર, મિરર અને વિન્ડો જે છે તેને સાફ કરવાનું કામ પણ કાર વોશિંગ કરવાવાળા જે વ્યક્તિઓ જે છે તેના અંડરમાં આવતું હોય છે. તો આજના લેક્ચરમાં આટલું રાખીશું. આગલા લેક્ચરમાં આપણે જોઈશું કે કઈ કઈ પ્રકારની ઓટોમોટિવ સર્વિસ સ્ટેશનની અંદર કઈ કઈ પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે.